मित्रों समाचार इन भरूच में हूँ मेघा अग्रवाल आपनो हार्दिक स्वागत करूँ छू। आप जो रहा छो समाचार इन भरूच। नजर करिए आज ना मुख्य समाचार पर। सांसद मनसुख वसावाए भाजपना होद्देदारों सामे काढ्यो बड़ापो। प्रदेश में पोताने विरुद्ध भड़कावता होवानो सांसद नो आक्षेप। भरूचना भक्तों आतिथ्य माण्या बाद मेघराजा ने विदाई। राजाशाही ठाट माठ ने भव्य शोभायात्रा साथे अश्रुभीनी आंखे मेघराजा ने वसमी विदाय आपता श्रद्धालुओ। छड़ीना आगमन साथे परंपरा मुजब मेघराजा ने विसर्जन शोभायात्रा निकली। भरूचनी सांस्कृतिक ओळख समा मेघराजा ने छड़ी उत्सव नु समापन। भरूच डभोयावाड़ना प्रगटेश्वर महादेव मंदिर खाते हिंदू धर्म सेना द्वारा कावड़ यात्रा नु आयोजन। हिंदू धर्म सेना ना पदाधिकारी विविध हिंदू संगठनों सहित साधु संतों ने श्रद्धालुओं की उपस्थिति। भरूच में जिला न्यायालय खाते तथा तालुका कोर्ट में योजा राष्ट्रीय लोक अदालत। समग्र जिला में कुल 19,078 जिला केसों नो समाधान थी निकाल करायो। गुजरात में लोकसभा की चूंटणी पहला ज शिस्तबद्ध कहेवाती भाजप पार्टी में जूथबंदी बहार आवी रही छे, त्यारे भरूचना सांसद मनसुख वसावाए भाजपना ज चार होद्देदारों सामे नामजोग निवेदन आपी प्रदेश में तेओनी छबी खरड़वानो प्रवृत्ति कराती होवाना आक्षेप करा छे। भारतीय जनता पार्टी माथी एक पछी एक जूथवादना किस्साओ सामे आवी रह्या छे। उंझा बाद हवे भरूच नर्मदा भाजपनी जूथबंदी गांधीनगर पार्लामेंटरी बोर्ड सुधी पहोंची छे। भाजपनी पार्लामेंटरी बोर्डनी बैठकमां वडोदरा ने नर्मदानो वारो आवे ए पहेला ज भरूचना सांसद मनसुख वसावाए वॉकआउट कर्या बाद हवे तेमनुं निवेदन सामे आव्युं छे। सांसद मनसुख वसावाए मीडिया समक्ष वधु एकवार बड़ापो काढ्यो छे। तेओए आक्षेप करता जणाव्युं छे कि केटलाक नेताओ मारा विरुद्ध प्रदेश प्रमुख ने भड़कावे छे। सांसद मनसुख वसावाए कह्युं कि जेओए पार्टी अने संगठन माटे क्यारे काम ज नथी कर्युं एवा लोको मारा विरुद्ध सीआर पाटिल ने भड़कावे छे। नांदोदना एमएलए डॉक्टर दर्शना देशमुख, जिला भाजप प्रमुख घनश्याम पटेल सीआर पाटिल ने मारा विषे खोटी माहिती आपे छे। झगड़ियाना एमएलए रितेश वर्षावा ने पंचायतना उपप्रमुख प्रकाश देसाई पण अध्यक्ष ने खोटी माहिती आपता होवाना आक्षेप सांसद मनसुख वसावाए कर्यो छे। सांसद मनसुख वसावाना नामजोग आक्षेप बाद भाजपनी आंतरिक जूथबंदी वधु वकरे ते पूर्वे मोवड़ी मंडळ आ मुद्दे केवा प्रकारे तेने सांभळे छे ते જોવું રહ્યું। એમના વ્યવસાય સાથે જોડાયેલા લોકો, જે રેતી સાથે જોડાયેલા લોકો, ખાણખની સાથે જોડાયેલા લોકો અથવા તો ઉદ્યોગોમાં જે ક્યાંક ને ક્યાંક તોફાન થાય છે એમની સાથે આ લોકો જોડાયેલા હોય છે, તો એ હંમેશા મારી જે સારી પોઝિટિવ વાત છે એની નેગેટિવ રીતના પ્રદેશ સમક્ષ કે સરકારમાં રજૂઆત કરતા હોય છે। અને આ વાત બહુ નક્કર રીતના મેં અભ્યાસ કર્યા પછી આ લોકોના નામ લઉં છું, કારણ કે કેટલાક દિવસથી આ બધું હું સહન કરી રહ્યો હતો। મને એવું થતું કે મારા વિશે પ્રદેશમાં કે સરકારમાં આ નેગેટિવ વાત કોણ કરશે। તો આ જ લોકો ઘનશ્યામભાઈ પટેલ, દર્શનાબેન દેશમુખ, રીતેશભાઈ વસાવા અને પ્રકાશભાઈ દેસાઈ અને એમની ટીમ, જે પણ કારણ હશે એ કારણમાં મારે જવું નથી। આ દિન સુધી 1983થી ભારતીય જનતા પાર્ટીમાં શું સંગઠનમાં કામ કર્યું છે, કોંગ્રેસની સાથે બીટીપીના લોકો સાથે સંઘર્ષથી કામ કર્યું છે, સરકારીની ગ્રાન્ટોનો સદુપયોગ થાય એ અંગેથી વાત કરી છે, પણ આ પ્રદેશને ખોટી રીતના આ લોકો મેં ગેરમાર્ગે દોરી અને મને સર પાર્ટીમાં નીચો દેખાડવા માટેના જે પ્રયાસ કર્યો છે અને આ જ મુદ્દાની પાર્લામેન્ટ બોર્ડમાં ચર્ચા થાય તો સ્વાભાવિક છે અને બધાની વચ્ચે આ મુદ્દાની ચર્ચા થાય અને જો આનો ખુલાસો હું ન કરું તો મને પ્રદેશ આખો બધો જ મારા માટે આ જ એંગલથી વિચારે। ભરૂચની આગવી સાંસ્કૃતિક ઓળખ એવા છડી મેઘરાજાના ઉત્સવની ઉજવણી આનંદ ઉલ્લાસ અને શ્રદ્ધાભર્યા માહોલમાં કરાયા બાદ છડીના આગમન સાથે પરંપરા મુજબ મેઘરાજાની વિસર્જન શોભાયાત્રા નીકળી હતી, જેમાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા। ભરૂચના ભોઈવાણ ખાતે છડી મેઘરાજાના ઉત્સવની પરંપરાગત પૂજાવિધિ સાથે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી। મેઘરાજાના દર્શન કરવા અને મેળાની મજા ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા।
આ સાથે છડી નોમનો ઉત્સવ પણ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો। ભોઈ સમાજની છડી પરંપરા મુજબ દશમના દિને ગોગારાવ મહારાજ મંદિરે પરત ફરી હતી। તે સાથે છડી નોમના મહોત્સવની પૂર્ણાહુતિ થતા દિવાસાના દિવસથી ભરૂચનું આતિથ્ય માણી રહેલા મેઘરાજાની વિસર્જન શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો। પરંપરા મુજબ મેઘરાજાને મેળાના દર્શન કરાવી નિયત રૂટ પર થઈ ભોયવાડથી મેઘરાજાની ભવ્ય વિસર્જન શોભાયાત્રા નીકળી હતી। મેઘરાજાના અંતિમ દર્શન કરવા અને ભાવભરી વિદાય આપવા શ્રદ્ધાળુઓનો સાગર ઉમટ્યો હતો, તો મેઘરાજાને બાળકો ભેટાડવાના અનોખી પરંપરા રહેલી હોય તે માટે ભારે ધસારો જોવા મળ્યો હતો। ભરૂચના પોતિકા કહી શકાય તેવા પર્વો અને ઉત્સવોની ઉજવણીની ભક્તોમાં આનંદની લાગણી જોવા મળી રહી હતી। ભરૂચના ડભોયાવાડ સ્થિત પ્રગટેશ્વર મહાદેવ મંદિર ખાતે કાવડ અભિષેક કાર્યક્રમનું અખિલ ભારતીય હિન્દુ ધર્મ સેના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સનાતન શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા। અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાત અધ્યક્ષ સંત દિલીપ દાસજી પ્રેરિત હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા દ્વારા આયોજિત ભરૂચ ડભોઈયાવાડ સ્થિત પ્રગટેશ્વર મહાદેવ મંદિર કાવડ અભિષેક યાત્રામાં હિન્દુ ધર્મ સેના ગુજરાત સંરક્ષણ સંત શ્રી માધવ પ્રિય દાસજી સંત મુક્તાનંદજી તથા સાધુ સંતોને વિશ્વ હિન્દુ પરિષદ રાષ્ટ્રીય હનુમાન દળ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ નમો નમો મોરચા ભારત હિન્દુ મહાસભા જેવા હિન્દુ સંગઠનોના કાર્યકરો હોદ્દેદારો અને આગેવાનો તેમજ સામાજિક અગ્રણીઓ જોડાયા હતા। નર્મદા કિનારે આવેલ ભરૂચને કાશી પછી ભારતનું સૌથી જૂનું શહેર કહેવાય છે। લોકવાયકા મુજબ ભરૂચ શહેરમાં બહુમતી મુસ્લિમ વસ્તી વચ્ચે રામાયણ કાળનું સ્વયંભૂ પ્રગટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે। આજે પણ મહાદેવ નાગ નાગિન સ્વરૂપે ભક્તોને સમયાંતરે દર્શન આપે છે એમ કહેવાય છે। ભગત રાજુભાઈ વસાવા આ મંદિરના મહંત છે। શ્રી પ્રગટેશ્વર મહાદેવ દાદાના મહારુદ્ર અભિષેકનું આયોજન પરંપરાગત રીતે પવિત્ર શ્રાવણ મહિનામાં કાવડ યાત્રા સ્વરૂપે કરવામાં આવે છે। આ પ્રસંગે નર્મદાના જળથી રુદ્ર અભિષેક કરવામાં આવ્યો હતો। કાર્યક્રમના અંતે શ્રદ્ધાળુઓને પ્રસાદી ભોજન પીરસવામાં આવ્યું હતું। આયોજિત કાવડ યાત્રા ચોસાઠી જોગણી માતાના મંદિરેથી દર્શન કરી નીકળીને મોટા ડભોયાવાડ પ્રગટેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી। અગાઉ હિન્દુ સેના દ્વારા હરિદ્વારથી ગંગાજળ લાવવામાં આવેલ અને ભરૂચ જિલ્લાના જે 14 મંદિરોમાં અભિષેક કર્યો હતો તેમાં ભરૂચના પ્રગટેશ્વર મહાદેવ મંદિરનો પણ સમાવેશ થાય છે। અને આજે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન એ જ પરંપરા મુજબ સાધુ સંતોની ઉપસ્થિતિમાં અત્રે કાવડ યાત્રા દ્વારા અભિષેક કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો। શ્રી અટલિયા ભરૂચ જિલ્લા હિન્દુ ધર્મ સેના પ્રમુખ લગભગ 2 વર્ષ પહેલાં અખિલ ભારતીય સંત સમિતિ હેઠળ અપૂજિત મંદિરનું પૂંજિત કરવાનું કાર્ય હિન્દુ ધર્મ સેના આખા ગુજરાતમાં ઉપાડેલું। પરમ પૂજ્ય નવતોમ સ્વામી એના અધ્યક્ષ હતા અને માધવપ્રિય સ્વામી હિન્દુ ધર્મ સેના ગુજરાતના સરોપ છે। તે સમયે અપૂજિત મંદિર આ ડભોઈવાડમાં આપણા ધ્યાન પર આવ્યું અને હિન્દુ ધર્મ સેનાએ સાધુ સંતોના સાનિધ્યમાં સોમદાસ બાપુ માધવપ્રિય સ્વામી મુક્તાનંદજી મહારાજ સ્થાનિક સંતોના સાનિધ્યમાં અહીંયા વિગાઢ ભૂમિપૂજન કર્યું અને ભવ્ય પ્રગટેશ્વર અપૂજિત મંદિર હતું તેનું નિર્માણ થયું, મોટું મંદિર બન્યું અને તેના અનુસંધાનમાં જગતગુરુ શંકરાચાર્ય ભગવાને આવી એની પ્રાણ પ્રતિષ્ઠામાં એમના હસ્તે આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ। ત્યાર પછી પરંપરાગત રીતે જ્યારે મંદિરની પ્રસ્થાપના થઈ તેના 1 વર્ષ પહેલાં આપણે શ્રાવણ માસ નિમિત્તે અહીંયાથી હરિદ્વારથી ગંગાજળ લાવેલા હિન્દુ ધર્મ સેના, એના દ્વારા ભરૂચ જિલ્લાના 14 મંદિરોમાં અભિષેક કરેલો, તેમાંનું એક પ્રગટેશ્વર મહાદેવનો અભિષેક પણ હિન્દુ ધર્મ સેના દ્વારા કરવામાં આવેલું। એ જ પરંપરા નિત્યક્રમ મુજબ ચાલુ રહેશે અને એના અનુસંધાનમાં આજે શ્રાવણના છેલ્લા રવિવારના 11 વર્ષના શુભ દિવસે સાધુ સંતો મહંતો મુક્તાનંદજી મહારાજ લોકેશાનંદજી મહારાજ માધવપ્રિય સ્વામી સંત સ્વામી વડોદરા ભારતીય સંત સમિતિના અને દેવુબા કાઠી દક્ષિણ ગુજરાત પ્રમુખ હિન્દુ ધર્મ સેના રાહુલભાઈ વસાવા ભૌતિક મિસ્ત્રી અને તમામ કાર્યકરો હોદ્દેદારો અને હિન્દુ સંગઠનોના સહકારથી આજે પ્રગટેશ્વર મહાદેવનો અભિષેકનો કાર્યક્રમ 64 જોગણી માતાના મંદિર ભરતી ટોગીસથી પરંપરાગત રીતે અભિષેક સ્વરૂપે કાવડ ગંગાજળ અને નર્મદા જળના કાવડ યાત્રી 51 કાવડ યાત્રીઓ અને ભક્તો સાથે પ્રગટેશ્વર મહાદેવનો અભિષેકનો કાર્યક્રમ અહીંયા પૂર્ણ થાય છે અને પ્રસાદીને બધા છૂટા પડીશું। દર વખતે રાબેતા મુજબ આ પ્રગટેશ્વર મહાદેવનો અભિષેકનો કાર્યક્રમ ચાલુ રહેશે। ભરૂચમાં જિલ્લા ન્યાયાલય ખાતે તથા તાલુકા કોર્ટમાં યોજાયેલ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર જિલ્લાના કુલ 19,078 જેટલા કેસોના સમાધાનથી નિકાલ કરવામાં આવ્યો હતો। રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હીના આદેશ અનુસાર અને નામજોગ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના ઉપક્રમે ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન અને ભરૂચના જિલ્લા મુખ્ય ન્યાયાધીશ વી.કે. પાઠકના માર્ગદર્શન હેઠળ
તેમજ તિવારી સેક્રેટરી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના સંચાલન હેઠળ ગતરોજ જિલ્લા ન્યાયાલય સંકુલ ભરૂચ સહિત જિલ્લાની તમામ અદાલતોમાં નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ હતું. આ નેશનલ લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ કલમ 138ના કેસો, નાણાં વસૂલાતના કેસો, વાહન અકસ્માતના વળતરના કેસ, લેબર તકરારના કેસ, વીજળીના તથા પાણીને લગતા કેસ, લગ્ન વિષયક કેસ, જમીન વળતરના કેસ, નોકરી વિષય પગાર ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો, મહેસૂલના કેસો, ખોરાકીના કેસ, અન્ય સિવિલ કેસ જેવા કે ભાડા, સુખાધિકારના અધિકાર, મનાઈ હુકમ, વિશિષ્ટ પાલનના દાવા વગેરેના કેસ, પ્રી લિટિગેશનના કુલ 18,350 જેટલા કેસો લોક અદાલતમાં સમાધાન માટે મુકાયેલ, જેમાંથી કુલ 7,652 કેસોનો નિકાલ થયેલ, જેમાં 2,52,65,075 જેટલી સમાધાનથી રકમ વસૂલ કરવામાં આવી હતી તથા લોક અદાલત અને સ્પેશિયલ સિટિંગ્સ ઓફ મેજિસ્ટ્રેટ સહિત કુલ 16,412 કેસો લોક અદાલતમાં મૂકવામાં આવેલ, જેમાંથી કુલ 11,426 જેટલા કેસોનો નિકાલ કરાયો અને 1,63,17,932 જેટલી સમાધાનથી રકમ વસૂલ કરવામાં આવી. આમ નેશનલ લોક અદાલતમાં સમગ્ર જિલ્લામાં કુલ 19,078 જેટલા કેસો સમાધાનથી નિકાલ કરાયો. આ પ્રસંગે ભરૂચ મુખ્ય મથકના તમામ ન્યાયિક અધિકારીઓ, સરકારી વકીલો સહિત ભરૂચ વકીલ બારના હોદ્દેદારો સહિત વકીલો અને ન્યાયિક કર્મચારી મિત્રોએ હાજર રહી આ લોક અદાલતને સફળ બનાવી હતી. દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના સૌથી યુવા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ આજરોજ સાદલી એપીએમસી ખાતે સ્થાનિક આગેવાનો સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ પ્રસંગે શિક્ષણ, આરોગ્ય અને એસસી એસટી સમાજ ઉપર થતા અત્યાચારો રોકવા તેમજ વર્તમાન પરિસ્થિતિ વિશે સ્થાનિક આગેવાનો સાથે સઘન ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા 2024ની લોકસભાની ચૂંટણી ઇન્ડિયાના ગઠબંધન સાથે લડવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચ લોકસભાની બેઠક પર ચૂંટણી લડવા માટેની માંગ કરવામાં આવી છે. ત્યારે દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના સૌથી યુવા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ ભરૂચ લોકસભાની ચૂંટણી લડવા માટેની તૈયારીઓ પણ શરૂ કરી દીધી, જેના ભાગરૂપે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ આજરોજ સાદલી એપીએમસી ખાતે સ્થાનિક આગેવાનો સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી, જેમાં સૌ પ્રથમ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ફૂલહાર પહેરાવી સ્થાનિક આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જે બાદ રાજ્યમાં ચાલતા વિવિધ પાયાના પ્રશ્નો, શિક્ષણ, આરોગ્ય, એસસી એસટી સમાજ ઉપર થતા અત્યાચારો રોકવા તેમજ રાજ્યની વર્તમાન પરિસ્થિતિ વિશે ચૈતરભાઈ વસાવાએ સ્થાનિક આગેવાનો સાથે સઘન ચર્ચા વિચારણા કરી હતી, જેમાં શિનોર તાલુકાના સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ સ્થાનિક આગેવાનોને અનુરોધ કર્યો હતો. જ્યારે હાજર તમામ સ્થાનિક આગેવાનોની શાંતિપૂર્વક રજૂઆતો સાંભળી તમામ રજૂઆતો વિધાનસભામાં કરવાની હૈયા ધારણા આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દેડિયાપાડાના સૌથી યુવા ધારાસભ્ય અને હર હંમેશા આદિવાસી સમાજના લોકોના કામ માટે અગ્રેસર રહેતા ચૈતરભાઈ વસાવા સાદલી એપીએમસી ખાતે આવ્યા હોવાની વાત વાયુવિજ્ઞ સાદલી સહિત આજુબાજુના ગામોમાં ફેલાઈ જતા મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો ધારાસભ્ય ચૈતરભાઈ સાથે સેલ્ફી ફોટા પડાવવા માટે સાદલી એપીએમસી ખાતે ઉમટી પડ્યા હતા, જ્યાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પણ એક સામાન્ય વ્યક્તિની જેમ યુવાનો સાથે ફોટા પડાવી યુવાનોના દિલ જીતી લીધા હતા. કરજણ વિધાનસભાના સિનોર અને સાદલી પોર કરજણની મુલાકાતે છે. અહીંના સ્થાનિક આગેવાનો સાથે અમે મુલાકાત કરી છે અને એમની જે સમસ્યાઓ છે, એમની જે રજૂઆતો છે તે અમે સાંભળી છે. આવનાર દિવસોમાં વિધાનસભામાં પણ અમે અવાજ ઉઠાવીશું, એ રજૂઆતો લઈને સરકારને પણ અમે એમાં ધ્યાન દોરીશું. સાથે સાથે 2024ની જે લોકસભા છે અને એ લોકસભામાં 26 જેટલા વિપક્ષી દળોનું ગઠબંધન છે અને એલાયન્સમાં અમે ભરૂચની સીટ આમ આદમી પાર્ટી થકી અમે માગી છે અને ઉમેદવાર તરીકે જ્યારે અમારે ઉતરવાનું થાય છે ત્યારે અત્યારથી જ અમે આ સંગઠનને મજબૂત બનાવવાનું કામ કરી રહેલા છે. આજે અમારા ઘણા સાથી મિત્રો અહીં મળ્યા અને ખૂબ મજબૂત સંગઠન છે, તો ચોક્કસ આવનાર દિવસોમાં આ લોકસભા અમે જીતીશું અને અહીંના તમામ આગેવાનોને અભિનંદન આપીએ છીએ કે ટૂંકા એક સમયગાળા દરમિયાન પણ ખૂબ મોટી સંખ્યામાં અમને 3-4 જગ્યાએ મળ્યા છે, તો આવનાર દિવસોમાં ચોક્કસ આ વિસ્તારોમાંથી સારો એવો લોક પ્રતિસાદ મળશે અને આવનાર દિવસોમાં ઇન્ડિયા જે એલાયન્સ છે એમાંથી આ બેઠક અમે જીતીને આપીશું. જંબુસર તાલુકાની જનતાના આરોગ્યની ચિંતા કરી હોસ્પિટલ સંચાલક ડોક્ટર સુખ સ્વરૂપ કનોજિયા દ્વારા મફત હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
મફત હેલ્થ ચેકઅપ કેમ્પમાં હૃદયરોગ, બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, ન્યુમોનિયા, લકવા, લીવર સહિત જનરલ દર્દીનું મફત નિદાન કરી આપવામાં આવ્યું હતું અને બીપી, ઇસીજી, ડાયાબિટીસની મફત તપાસ કરી તથા કિડની, લીવર, લિપિડ પ્રોફાઇલ, કોલેસ્ટ્રોલ, વિટામિન સહિતની રાહત દરે લેબોરેટરી તપાસ કરવામાં આવી હતી. સદર કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરોએ સેવા આપી હતી. હેલ્થ ચેકઅપ કેમ્પનો મોટી સંખ્યામાં જનતાએ લાભ લીધો હતો. હું ડૉક્ટર સુખ સ્વરૂપ કનોજિયા, એમડી ફિઝિશિયન, કાર્ડિયોડાયાબિટોલોજિસ્ટ એન્ડ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ. આજરોજ જંબુસર ખાતે અગમ હોસ્પિટલમાં હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણા પેશન્ટોએ લાભ લીધો છે. અગમ હોસ્પિટલમાં ડૉક્ટર દ્વારા તપાસ, ઇસીજી તપાસ, સુગર તપાસ ફ્રીમાં કરી આપવામાં આવે છે અને જરૂરિયાતમંદ પેશન્ટોને લેબોરેટરી તથા દવાઓમાં રાહત દર કરી આપવા આવે છે. અને આજરોજ હેલ્થ ચેકઅપ કેમ્પમાં ઘણા પેશન્ટોએ લાભ લીધો છે અને જંબુસરની આરોગ્યને ધ્યાનમાં લઈને આ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણા બધા પેશન્ટોએ કેમ્પનું લાભ ઉઠાવ્યો છે. સજોદ વીજ નિગમની એસટી લાઇનના 22,540 મીટર કન્ડક્ટર વાયરની ચોરી થઈ જવા પામી હતી. તસ્કરો 5.99 લાખના 2 અલગ અલગ કન્ડક્ટર કેબલની ચોરી કરી લઈ ગયા હતા. વીજ નિગમ દ્વારા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના સજોદ, હરિપુરા અને નાંગલ ગામની સીમા દક્ષિણ ગુજરાત વીજ નિગમની સજોદ પેટા કચેરી દ્વારા એસટી લાઇન પર 55 સ્ક્વેર mm અને 34 સ્ક્વેર mm કંડક્ટર વાયર લગાવ્યા હતા, જે વાયરોની ગત તારીખ 12 જુલાઈથી 23 ઓગસ્ટ દરમિયાન ચોરી થઈ જવા પામી હતી. જે અંગે સ્થાનિક ખેડૂતોએ વીજ નિગમ કચેરી ખાતે જાણ કરતા વીજ નિગમના નાયબ ઇજનેર દ્વારા સ્થળ તપાસ કરતા 3 ગામમાંથી કુલ 21,540 મીટર કંડક્ટર કેબલ અને 11 kV પિનની ચોરી થઈ જવા પામી હોવાનું જણાયું હતું. જે અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે 5,99,000 રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. સમાચારમાં સમય થયો છે એક નાનકડા વિરામનો. આજે મારે પ્યોર ગુજરાતી કાઠિયાવાડી ટેસ્ટી ઓથેન્ટિક ફૂડ ખાવું છે ને હું આવી ગઈ છું ટેસ્ટ ઓફ ભરૂચ શ્રીખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં. આટલી બધી વેરાયટી અને તે પણ કાઠિયાવાડી ફૂડમાં, ભાઈ મેં તો બીજે ક્યાંય નથી જોઈ. શ્રીખોડિયાર કાઠિયાવાડી હોટલ છેલ્લા 10 વર્ષથી ભરૂચમાં એક જ સરખો ટેસ્ટ ભારતીય જનતાઓને પીરસી રહી છે. અને ગર્વની વાત તો એ છે કે આ ટેસ્ટ ઓફ ભરૂચની ઓલ ઓવર ભારતમાં 70 થી પણ વધુ બ્રાન્ચ છે. આ છે બેકમેન હોલ, જેની કેપેસિટી છે 200 થી 300 માણસોની. અને તમે ફેમિલીનું ગેટ ટુગેધર, બર્થડે પાર્ટી, રિંગ સેરેમની, કોઈ પણ જાતના ફંક્શન અને કોરિટની મીટિંગ યા તો કોઈ પણ જાતના ફંક્શન અહીંયા કરી શકો છો. હું તો આવી ગઈ, તમે કોની રાહ જોઈ રહ્યા છો? તમે પણ આવી જાઓ જલ્દીથી શ્રીખોડિયાર કાઠિયાવાડી ધાબા ટેસ્ટ ઓફ ભરૂચ ડીમાર્ટની સામે, એબીસી ચોકડી પાસે, નેશનલ હાઈવે નંબર 8, ભરૂચ. આપણને ચોખ્ખી અને ગુણવત્તાસભર પ્રાકૃતિક ખેત પેદાશો સતત મળતી રહે, સાથે ખેડૂતો પાસેથી શહેરીજનો સીધી જ ખરીદી કરી શકે તે હેતુથી ખેડૂતોની પોતાની કંપની ગૌ એકતા એગ્રી ઓર્ગેનિક પ્રોડ્યુસર કંપની લિમિટેડ નામે પ્રાકૃતિક ખેત પેદાશ વેચાણ કેન્દ્ર શરૂ કરેલ છે. રિટેલ આઉટલેટ પરથી જે તે ખાદ્ય વસ્તુ તેના ઉત્પાદક ખેડૂતના નામ અને સંપર્ક નંબર સાથે આપ શહેરીજનોને સીધું જ વેચાણ કરવામાં આવે છે. વિતરણ થતી દરેક સામગ્રી સીધી જ ખેડૂતો કે ખેડૂતોના જૂથ, સંગઠન, મંડળીઓ, એફપીઓ, એફપીસીએલ પાસેથી મેળવીને વિતરણ કરવામાં આવે છે. રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના ઉપયોગ વિના પ્રાકૃતિક ખેત પેદાશથી પકવેલા ખેત ઉત્પાદનો તેમજ આવો જ ચારો આપીને પાલન કરે દેશી ગીર ગાયનું એટું દૂધ અને દૂધની બનાવટનું જ વિતરણ કરવામાં આવે છે. આ સિવાયની ખાદ્ય સામગ્રીની જોખવટ કરીને જ અહીંયા વેચાણ કરાય છે. દુકાન નંબર 9-10 ગ્રામ હાર્ટ સાંઈ મંદિર ચાડેશ્વર ભરૂચ. દુકાન નંબર S10 વિશ્વનાથ કોમ્પ્લેક્સ તુલસીધામ શાક માર્કેટ રોડ આરકે તુલસીધામની બાજુમાં ભરૂચ. અરે પૂજા, મને તો મારી પરીની હેલ્થને લઈને ઘણી ચિંતા થાય છે. નેહા, હવે તારી પરીની હેલ્થની ચિંતા છોડી દે, કેમકે હેલ્ધી પ્રોડક્ટ્સના બાદશાહ મિલ્ક પેલેસ હવે આપણા નજીક આવી ગયા છે. જેમની પાસે છે સુપર સોફ્ટ મલાઈ પનીર, 15 થી વધુ પ્રકારના શ્રીખંડ અને મઠાની વેરાયટીઓ, મજેદાર દહીં, અનેક પ્રકારની મીઠાઈઓ અને રિફ્રેશિંગ લસ્સી અને કોકો તો ખરા જ.
તેમજ હેલ્થ કોન્શિયસ લોકો માટે ડાયટ પનીર અને તોફુ પણ. પણ મિલ્ક પેલેસ તો ઘણું મોંઘું છે ને? સોનું જેટલું સાચું એટલું જ મોંઘું. એટલે જ તો 30 વર્ષથી સેવામાં છે મિલ્ક પેલેસ. તો મિલ્ક પેલેસ ની પ્રોડક્ટ્સ એટલે હેલ્થ નું ઇન્વેસ્ટમેન્ટ. મિલ્ક પેલેસ હવે આવી રહ્યું છે મિલ્ક પેલેસ ડેરી એન્ડ સ્વીટ સ્ટોર. Get the first hand quality sweets and dairy products. Ground floor F6 Venezia Sky Taura Bharuch. હાંસુર તાલુકાના દંતરાય ગામ ખાતે શ્રી રામ ગ્રુપ દ્વારા હનુમાન ટેકરી મંદિર ખાતે 2000 થી પણ વધુ રામ ભક્તોએ હનુમાન ચાલીસાના પાઠ કરી મહિનાના છેલ્લા શ્રાવણ શનિવારની ઉજવણી કરી હતી. શ્રાવણ માસના છેલ્લા શનિવારના રોજ હાંસુર તાલુકાના દંતરાય ગામ પાસે આવેલ હનુમાન ટેકરી નજીક મંદિર ખાતે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનની 2000 થી પણ વધુ લોકોએ એક સાથે મહાઆરતી કરીને ભક્તિભાવભર્યું માહોલ રચ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર હાંસુર તાલુકાના શ્રીરામ ગ્રુપના આગેવાન સુરેન્દ્રભાઈ પટેલ અને શ્રીરામ ગ્રુપના કાર્યકર્તાઓ તથા અંકલેશ્વર હાંસુરના અલગ અલગ વિસ્તારમાંથી આવેલા રામ ભક્તો આ પ્રસંગે જોડાયા હતા અને એક સાથે મળીને હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા અને સાથે સાથે શ્રીરામ ગ્રુપ દ્વારા મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2000 થી પણ વધુ લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. પાવન શ્રાવણ માસના અંતિમ શનિવારે ગુમાનદેવ દાદાના દર્શને જતા પગપાળા ભક્તો માટે અન્નપૂર્ણા સેવા સમિતિ દ્વારા ચા અને અલ્પહારની સેવા પૂરી પાડવામાં આવી હતી. શ્રાવણ માસના છેલ્લા શનિવારે ઝઘડા મુકામે આવેલ પ્રખ્યાત ગુમાનદેવ દાદાના મંદિરે પગપાળા જતા ભાવિક ભક્તો માટે ફરાળી બટાકા અને ગરમાગરમ ચાની પ્રસાદીનું વિતરણ માં અન્નપૂર્ણા સેવા સમિતિના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસાદીના દાતાઓ હિતેશભાઈ, લાલાભાઈ, સતીશભાઈ, ભાવેશભાઈ તથા યોગેશભાઈનો અન્નપૂર્ણા સેવા સમિતિ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. મક્તમપુર સ્થિત ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણના અંતિમ શનિવારે વિશેષ શણગાર કરવામાં આવ્યા હતા. મક્તમપુર સ્થિત ઓમકારેશ્વર મહાદેવ ખાતે પાવન શ્રાવણ માસમાં વિવિધ શણગાર કરવામાં આવે છે. શ્રાવણના અંતિમ શનિવારે સંધ્યા આરતી સમયે વિશેષ શણગાર સાથે ભોલેનાથના પૂજન અર્ચન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. જેસીઆઈ ભરૂચ, ભરૂચ રેલવે સ્ટેશન, વડોદરા ડિવિઝન, વેસ્ટર્ન રેલવે, પેસેન્જર પાસ હોલ્ડર વેલફેર એસોસિએશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિશ્રની ઉપસ્થિતિમાં રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પ દરમિયાન સેન્ચુરિયન ડોનર રશ્મિકાંત કંસારા તેમજ ધરમભાઈ પટેલનું આયોજકો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં સાયકલ ગ્રુપ પણ હાજર રહ્યું હતું. આ પ્રોગ્રામમાં જેસીઆઈ ભરૂચના પ્રેસિડેન્ટ જેસી ઉર્વી સંકેત શાહ તેમજ જેસીઆઈ ભરૂચના ઘણા બધા સભ્યો હાજર રહ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં 150 થી વધારે લોકોએ રક્તદાન કર્યું હતું. રક્તદાન શિબિરમાં રક્તદાતાઓને HDFC બેંક, વેસ્ટર્ન રેલવે, પેસેન્જર પાસ ફોલ્ડર ટીમ, ડ્રીમ ચેરિટેબલ ટ્રસ્ટ અને આઈસમેક ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવી હતી. રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે જીસીઆઈ ભરૂચના કોમ્યુનિટી ચેરમેન આશીષભાઈ શેઠે ખૂબ જ સરસ આયોજન કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. જિલ્લા ભાજપ મહામંત્રી નિરલભાઈ પટેલ, ભરૂચ રેલવે સ્ટેશન કોમર્શિયલ ઇન્સ્પેક્ટર આદિત્ય શુક્લા, રેલવે સુપરિન્ટેન્ડન્ટ પિલ્લાઈ, પ્રેસિડેન્ટ ઓફ પાસ હોલ્ડર એસોસિએશન હબીબભાઈ લોખંડવાલા, દિવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ રિપ્રેઝેન્ટેટિવ ધરમભાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર ભરૂચ રેલવે સ્ટેશનના સુરેન્દ્રસિંહ રાણા હાજર રહ્યા હતા. રક્તદાન કેમ્પમાં સર્ટિફાઈડ એક્યુપ્રેશરિસ્ટ દ્વારા વિવિધ સાંધાના દુખાવાની સારવાર નિઃશુલ્ક કરવામાં આવી હતી. જેસીઆઈ જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ દ્વારા આજે 9 સપ્ટેમ્બર થી 15 સપ્ટેમ્બર દરમિયાન જેસીઆઈ વીકની ઉજવણી અંતર્ગત ભરૂચના રેલવે સ્ટેશન ઉપર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર અને સફળ આયોજન છે. તમામ પાસ હોલ્ડર એસોસિએશન, સાયકલિસ્ટ એસોસિએશન અને જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલના તમામ શુભેચ્છક મિત્રો આ બધા ભેગા મળીને આજનો આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યું છે. જેસીઆઈ ભરૂચમાં સામાજિક અને સેવાકીય ક્ષેત્રે ખૂબ સુંદર કામગીરી કરી રહી છે. આ સફળ આયોજન માટે હું એમના પ્રેસિડેન્ટ પૂર્વીબેન સાગરભાઈ અને તમામ મિત્રોને હૃદયથી અભિનંદન પાઠવું છું. ચેમ્બર ઇન્ટરનેશનલ દ્વારા આજે ભરૂચ રેલવે ખાતે રક્તદાન એટલે મહાદાનનો એક ઉત્તમ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જેસીઆઈ ભરૂચ આમ તો સામાજિક અગ્રેસર અને સમાજની અંદર સોશિયલ એક્ટિવિટીઝમાં
સમાજને ઉપયોગી થાય તેવા દરેક કાર્યમાં જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ હંમેશા લોકોની સાથે લોકોની વચ્ચે સામાજિક કામો કરતા રહે છે. જેસીઆઈને આટલા ઉત્તમ કાર્યક્રમ કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન, મારી શુભકામનાઓ. જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ આવનાર સમયમાં પણ આવા સોશિયલ કામો કરતા રહે એવી શુભકામનાઓ. જેસીઆઈ ભરૂચ એ ઘણા બધા ક્ષેત્રોમાં કામ કરે છે અને આ જ જેસીઆઈ ભરૂચ એ જેસીઆઈની દિવાળી એટલે કે જેસી વીક ઉજવી રહ્યું છે. એના ભાગરૂપે આજે 10 સપ્ટેમ્બર રવિવારના રોજ અમે ભરૂચ રેલવે સ્ટેશન સાથે સહકાર સાધી અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમને 200 કરતાં વધારે યુનિટની આશા છે. છેલ્લા 25 વર્ષથી આ અમે સેવા સમાજસેવાનું કામ કરી રહ્યા છે અને અમને ઘણા બધાનો સહકાર ઉત્તરોત્તર સાંપડી રહ્યો છે. તો ભરૂચની જનતાને મારી વિનંતી છે કે આવનારા સમયમાં અમને આ જ રીતે સહકાર આપે. થેન્ક યુ. જય હિન્દ, જય જયસિંહ. સદવિદ્યા મંડળ ગુજરાત સરકારના રમત ગમત વિભાગ અને ભરૂચ જિલ્લા રમત ગમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા ભરૂચ જિલ્લા શાળાકીય રમતો 2023 ની સાયકલિંગ સ્પર્ધા સદવિદ્યા મંડળ ભરૂચના પટાંગણમાં યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં અંડર 14, અંડર 17, અંડર 19 અને આમ 3 વય જૂથમાં ભાઈઓ અને બહેનોની સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થી સાયકલિસ્ટોએ ભાગ લીધેલ હતો. મહત્વની વાત એ છે કે સાયકલિંગ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના સભ્યો દ્વારા ગ્રુપના બાળકોનો ઉત્સાહ વધે અને એ ખેલાડીઓને રમતગમત પ્રત્યે રૂચિ વધે એ હેતુસર સભ્ય ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં ભરૂચ સાયકલિસ્ટના ખેલાડીઓ પહેલો, બીજો અને ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરી આગામી દિવસોમાં ભરૂચ જિલ્લાનું રિપ્રેઝેન્ટ કરી રાજ્યકક્ષાએ ભાગ લેશે. આ તમામ ખેલાડીઓએ સાયકલિંગ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ અને ભરૂચ જિલ્લા સાયકલિસ્ટનું નામ રોશન કર્યું હતું. આ પ્રસંગે તમામ સભ્યો દ્વારા વિજેતા ખેલાડીઓને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અંકલેશ્વરના પુના ગામ લખા હનુમાન ખાતે સમૂહ આરતી તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકાના પુનગામ ખાતે પૌરાણિક અને અતિ પ્રસિદ્ધ લાખા હનુમાનના મંદિરે રામસેન આયોજિત શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે સમૂહ આરતી તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર હાંસુડના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ તથા અંકલેશ્વર ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રામસેનાના પ્રમુખ શૈલેષ વસી દ્વારા ધારાસભ્યનું સન્માન કરવામાં આવ્યું હતું. હાલમાં સનાતનીઓ વિરુદ્ધ ચાલી રહેલ બેફામ ઉચ્ચારણો અંગે ઉપસ્થિત સંતો મહંતોના આગેવાનો દ્વારા રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ સમૂહ આરતી કરી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી મહાઆરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અમારી શ્રી રામસેના દ્વારા મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આપણા લોકલાડીલા શ્રી ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ અને ભરૂચના મહંત શ્રી મુક્તાનંદ સ્વામી, લાખા હનુમાનજીના મહંત શ્રી મંગલદાસ બાપુ અને અન્ય સંતો આવીને જે અમને આશીર્વચન અને આશીર્વાદ જે આપ્યા છે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને શ્રી રામસેના ભવિષ્યમાં આવા હિન્દુ સંગઠન અને હિન્દુ ધર્મને લાગતા દરેક કાર્યક્રમો કરતી રહેશે અને આગામી કોમે હિન્દુ ધર્મ માટે કામ કરતા રહેવું. અસ્તુ. જય હિન્દ, જય ભારત. સદગુરુ દેવ ભગવાન પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત બાપજીને 125મા પ્રાગટ્ય મહોત્સવ વર્ષ નિમિત્તે મહાપ્રસાદ અને સંગીતમય સંપુટ 52 દત્ત બાવનીનું આયોજન મક્તમપુર સિદ્ધ વિનાયક મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિ સેઠો દરિયા, નારેશ્વરના ટ્રસ્ટી યોગેશભાઈ વ્યાસ, દત્ત પરિવારના રમણભાઈ છત્રીવાલા, પંકજભાઈ હરિયાણી, જનકસિંહ દાયમા, સિદ્ધિ વિનાયક મંદિરના જયદીપસિંહ રાજ સહિતના અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સંગીતમય સંપુટ 52 દત્ત બાવનીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે સાંજે 6 કલાકે વિરામ પામી હતી. આ પ્રસંગે શ્રી સિદ્ધિ વિનાયક મંદિર મક્તમપુર ભરૂચ જયપાલસિંહ માંગરોલા ઉપરાંત માર્ગદર્શક સંજયભાઈ જોશી, પ્રવીણસિંહ રાણા, રાજુભાઈ મોદી, અતુલભાઈ દેસાઈ સહિત અન્ય અવધૂત ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જે સ્થળ પ્રાદુર્ભાવની થવા જઈ રહી છે તે પવિત્ર સ્થાનમાં ખૂબ સુંદર સમન્વય સંગમ બાપજી અને ગણપતિ દાદા સાથે થનાર છે. જયપાલસિંહ ખૂબ સુંદર રીતે આ મંદિરમાં ગણપતિ દાદાની પૂજા અર્ચના કરે છે. સાથે સાથે આજે જ્યારે આ બાપજીના 125મી જન્મ જયંતિના ભાગરૂપે આ 52 દત્ત બાવની
નું આયોજન સિદ્ધિવિનાયક મંદિર ટ્રસ્ટના સૌ અગ્રણીઓ કરી છે, ત્યારે હું એમને પણ બાપજીની પ્રસાદી પ્રાપ્ત થાય, બાપજીના આશીર્વાદ બધા જ પર છે, અપરંપાર આશીર્વાદ બાપજીના આપણા સૌ પર રહે, સમાજ પર રહે તેવી શુભેચ્છા. પુનઃ જે સુંદર આયોજન કરવામાં આવ્યું, અમારું અહીંયા સ્વાગત કરવામાં આવ્યું તે બદલ અવધૂત પરિવારનો અને ગણપતિ સિદ્ધિવિનાયક ટ્રસ્ટના ટ્રસ્ટીઓનો આભાર માની. ભોલાઓની પ્રાર્થના વિદ્યાલય ખાતે દાદા દાદી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોમાં અભ્યાસની સાથે સાથે સંસ્કારોનું સિંચન થાય તે હેતુસર જૂની પરંપરાને તોડી શાળામાં નિત નવા કાર્યક્રમોનું આયોજન થાય છે. બાળપણને સુખદ બનાવવા માટે જીવનમાં દાદા દાદીની ભૂમિકા ખૂબ જ મહત્વની હોય છે, જેમના થકી જ બાળકોને સંસ્કારોની સાથે જીવનલક્ષી જ્ઞાન પણ મળે છે. તેથી તેમના પ્રત્યે સન્માન અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાના હેતુસર શાળામાં દાદા દાદી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અતિથિ વિશેષ તરીકે પૂર્વ જિલ્લા સરકારી વકીલ અને પબ્લિક પ્રોસિક્યુટર ભૂપેન્દ્રભાઈ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત 175 જેટલા દાદા દાદી તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત અતિથિ વિશેષનું શાળાના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર જિજ્ઞેશભાઈ પટેલ દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. દાદા દાદીનું બાળકોએ કંકુ તિલક કરી આરતી કરી પૂજન કર્યું હતું. ઉપસ્થિત વડીલ સોમાભાઈ પરમાર તથા રણછોડભાઈ ગોહિલે વાર્તા રજૂ કરી હતી. શાળાના શિક્ષિકાઓ દ્વારા ઉપસ્થિત દાદા દાદીઓની વિવિધ રમતો તથા સંગીત ખુરશીની રમત રમાડવામાં આવી હતી. શાળાના પૂર્વ પ્રાથમિક વિભાગના શિક્ષિકા બહેનો દ્વારા અભિનય ગીત પણ રજૂ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. વિવિધ રમતોમાં વિજેતા થયેલ દાદા દાદીઓને શાળાના આચાર્ય શ્રુતિબેન પટેલ દ્વારા પ્રમાણપત્ર તથા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કૌશિક મહારાજ તેમજ વિરલ દેસાઈ દ્વારા ભરૂચ પાંજરાપુર ખાતે જન્મદિવસની ઉજવણી કરી ગૌ માતાની પૂજા અર્ચના કરી આરતી ઉતારી ગાય માતાને ઘાસચારો ખવડાવી કરી હતી. આ પ્રસંગે ભરૂચ પાંજરાપુરના મેનેજિંગ ટ્રસ્ટ બિપિનભાઈ ભટ્ટ, સહ ટ્રસ્ટી મહેન્દ્રભાઈ કંસારા, ભરૂચ સાંસદ સભ્યના પીએ મહેશભાઈ મિસ્ત્રી, બિપિનભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ સહિતના અગ્રણીઓ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી વિરલ દેસાઈ તેમજ કૌશિક મહારાજને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. મહાબલી ગ્રુપ દ્વારા શ્રાવણ મહિનાના શનિવારના દિવસે હનુમાન ચાલીસા પઠન કરવામાં આવ્યું હતું. વિશ્વ કલ્યાણ તથા પરિવાર આરોગ્ય માટે મહાબલી ગ્રુપ દ્વારા દર મહિનાના પ્રથમ શનિવારના દિવસે હનુમાન ચાલીસા કરવામાં આવે છે, જે અંતર્ગત જૂના ભરૂચના કૌશિક મહારાજના ઘરે લલ્લુભાઈ ચકલા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્થાપક સભ્યો કિરણભાઈ જોશી, જેડી ભટ્ટ, રાજુભાઈ ભટ્ટ સહિત કાર્યકરો હાજર રહ્યા હતા. સમાચાર પૂર્ણ કરતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સાંસદ મનસુખ વસાવાએ ભાજપના જ હોદ્દેદારો સામે કાઢ્યો બળાપો. પ્રદેશમાં પોતાને વિરુદ્ધ ભડકાવતા હોવાનો સાંસદનો આક્ષેપ. ભરૂચના ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ મેઘરાજાની વિદાય. રાજાશાહી ઠાઠ માઠ અને ભવ્ય શોભાયાત્રા સાથે અશ્રુભીની આંખે મેઘરાજાને વસમી વિદાય આપતા શ્રદ્ધાળુઓ. છડીના આગમન સાથે પરંપરા મુજબ મેઘરાજાની વિસર્જન શોભાયાત્રા નીકળી. ભરૂચની સાંસ્કૃતિક ઓળખ સમા મેઘરાજા અને છડી ઉત્સવનું સમાપન. ભરૂચ ડભોયાવાડના પ્રગટેશ્વર મહાદેવ મંદિર ખાતે હિન્દુ ધર્મ સેના દ્વારા કાવડ યાત્રાનું આયોજન. હિન્દુ ધર્મ સેનાના પદાધિકારીઓ, વિવિધ હિન્દુ સંગઠનો સહિત સાધુ સંતો અને શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિ. ભરૂચમાં જિલ્લા ન્યાયાલય ખાતે તથા તાલુકા કોર્ટોમાં યોજાયેલ રાષ્ટ્રીય લોક અદાલત. સમગ્ર જિલ્લામાં કુલ 19,078 જેટલા કેસોનો સમાધાનથી નિકાલ કરાયો. આ હતા આજના સમાચાર. આવતીકાલે પુનઃ ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.